गुड मॉर्निंग विद्यार्थी मित्रों, वात्सल्य कन्या शाळा में तमारू स्वागत छे। आजे आपने धोरण 8 में विज्ञान विषय में प्रकरण 18 में हवा अने पानी नु प्रदूषण विषय भणीशुं। विद्यार्थी मित्रों, तमे विविध प्रदूषण विषय तो सांभळ्युं ज हशे, जेम के अवाजनुं प्रदूषण एटले के ध्वनि प्रदूषण, जमीनुं प्रदूषण, हवानुं प्रदूषण, पाणीनुं प्रदूषण। एवी ज रीते आजे आपणे आ प्रकरणमां हवा अने पाणीनुं प्रदूषण विषय भणीशुं। सौ प्रथम आपणे जाणी हवानुं प्रदूषण। खोराक वगर आपणे थोड़ो समय टकी शकीए छीए, परंतु हवा विना आपणे थोड़ी मिनिट पण टकी सकता नथी। आ सादी वास्तविकता आपणे शुद्ध हवानुं आपणा माटेनुं महत्व समझावे छे। तमे जाणो छो कि हवा ए वायुनुं मिश्रण छे। आ मिश्रणमां कदना प्रमाणमां 78% नाइट्रोजन अने 21% ऑक्सिजन होय छे। खूब ओछा प्रमाणमां कार्बन डाइऑक्साइड, आर्गोन, मिथेन, ओझोन अने पाणीनी वराळ पण रहेला होय छे। आम आ परथी तमे जाणी शको छो कि ऑक्सिजन एटले के शुद्ध हवा आपणा माटे केटली जरूरी छे अने आपणा जीवन टकावी राखवा माटे अनिवार्य छे। अहीं तमने एक फोटो आपेलो छे जेमां शहेरनो भीड़भाड़वाळो रस्तो आपेलो छे, जेमा प्रदूषण फैलाय छे। जेम के ऑक्सिजन उपरांतना जे वायुओ हवामां फैलाय छे, जेने जे मानवी जीवन माटे योग्य नथी, कि जेने आपणे हवानुं प्रदूषण कहीए छीए। आम आवा अनिच्छनीय पदार्थोथी हवा दूषित थाय छे अने सजीव तथा निर्जीव बंने पर नुकसानकारक असर करे छे, त्यारे तेने हवानुं प्रदूषण कहे छे। हवे आपणे जाणे कि हवा कई रीते प्रदूषित थाय छे। जे पदार्थो हवाने प्रदूषित करे छे तेने वायु प्रदूषको कहे छे। जेम के तमे अहीं आकृतिमां जुओ छो कि कारखानामांथी निकळतो धुमाड़ो के जे हवा प्रदूषित थयेली छे, के जे धुमाड़ो छे ए शुद्ध हवामां उमेराता ए पूरा वातावरणने प्रदूषित करे छे। जारे बीजी बाजु वाहनोने लीधे थतुं वायु प्रदूषण, वाहनों खूब ऊंची मात्रा में प्रदूषकों जेवा कार्बन डाइऑक्साइड, मोनोक्साइड, कार्बन मोनोक्साइड, कार्बन डाइऑक्साइड, नाइट्रोजन ऑक्साइड अने धुमाड़ो उत्पन्न करे छे, जेना कारणे हवा छे ए प्रदूषित थाय छे। आम कारखानामांथी निकळता धुमाड़ा अने वाहनों ने लीधे थतुं वायु प्रदूषण उपरांत रेफ्रिजरेटर, एर कंडीशनर तथा एरोसोल स्प्रे में वपराता क्लोरोफ्लोरोकार्बन पण एक प्रकारनो प्रदूषक ज छे, कि जेना कारणे वातावरण में ओझोननुं स्तरने नुकसान पहोंचे छे अने हवानुं प्रदूषण फैलाय छे। हवे आपणे जाणी ताजमहल केस स्टडी। एटले के तमे जाणो छो कि छेल्ला बे दायकाथी भारतना प्रवासीओनुं मुख्य आकर्षक एवो एक खूब प्रख्यात आगरामां आवेलो ताजमहल छे, ई चिंतानो विषय बन्यो छे। कारण के आगरा अने तेनी आसपास आवेला उद्योगो जेवा के रबर प्रोसेसिंग, वाहन उद्योगो, रसायणो अने खास करीने मथुरा ऑइल रिफाइनरीनी सल्फर डाइऑक्साइड अने नाइट्रोजन डाइऑक्साइड उत्पन्न करवा माटे जवाबदार छे, जेना कारणे वातावरणमां रहेली पाणीनी वराळ साथे आ वायु प्रक्रिया करीने सल्फ्यूरिक एसिड तथा नाइट्रिक एसिड बनावे छे। आ एसिड वरसाद साथे नीचे पड़ीने वरसादने एसिडिक बनावे छे, जेने एसिड वर्षा कहे छे। एसिड वर्षाने लीधे स्मारकोनो आरस खवाई जाय छे अने आ घटनाने आरसनुं कैंसर पण कहे छे। निलंबित कणो जेवा के मथुरा ઓઇલ રિફાઇનરી દ્વારા ઉત્સર્જિત થયેલા સૂક્ષ્મ કણો એ આ આરસને પીળો પાડવામાં ફાળો આપ્યો છે। આમ તાજને બચાવવા બહુવિધ પગલાં સુપ્રીમ કોર્ટે લીધા છે। તેમણે ઉદ્યોગોમાં પડતર તરીકે CNG એટલે કે કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ અને LPG એટલે કે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસનો ઉપયોગ કરવાનો આદેશ આપ્યો છે। હવે આપણે જાણીએ ગ્રીન હાઉસ અસર વિશે। તમે જાણો છો કે સૂર્યના કિરણો પૃથ્વીની સપાટીને ગરમ કરે છે। પૃથ્વી પર આપાત થતા કિરણોનો કેટલોક હિસ્સો તેના દ્વારા શોષાઈ જાય છે, જ્યારે કેટલોક અવકાશમાં પાછો પરાવર્તિત થાય છે। પરાવર્તિત થયેલા વિકિરણોનો કેટલોક ભાગ વાતાવરણ દ્વારા રોકાય છે, આ રોકાયેલા કિરણો ફરીથી પૃથ્વીને ગરમ કરે છે। જો તમે નર્સરીમાં કે અન્ય કોઈ સ્થળે ગ્રીન હાઉસ જોયું હોય તો યાદ કરો કે આવી સંરચના હોય છે, કે સૂર્યની ગરમી અંદર આવી શકે પણ બહાર જઈ શકે ન જઈ શકે અંદર રહી ગયેલા ગરમી ગ્રીન હાઉસને ગરમ કરે છે,
પૃથ્વીના વાતાવરણ દ્વારા કિરણોને રોકવાની બાબત પણ કંઈક આના જેવી જ છે, એટલા માટે તે જ તેને ગ્રીનહાઉસ અસર કહે છે. આ પ્રક્રિયા વગર પૃથ્વી પર જીવન શક્ય નહોતું, પણ હવે એ જીવનને જોખમમાં મૂકી રહી છે. આ બાબત માટે જવાબદાર વાયુ CO2 મુખ્ય છે. આમ CO2 એ હવાના ઘટકોમાંનો એક છે. તમે વનસ્પતિમાં પણ કાર્બન ડાયોક્સાઇડની ભૂમિકા વિશે જાણો છો, પણ જો હવામાં CO2નું પ્રમાણ ખૂબ વધી જાય તો તે પ્રદૂષક તરીકે કાર્ય કરે છે. આમ પૃથ્વીના સરેરાશ તાપમાનમાં ધીમે ધીમે વધારો થાય છે, જેને ગ્લોબલ વોર્મિંગ કહે છે. બીજા વાયુઓ જેવા કે મિથેન, નાઇટ્રસ ઓક્સાઇડ અને પાણીની વરાળ પણ આ અસરમાં ફાળો આપે છે. CO2ની જેમ તેમને પણ ગ્રીનહાઉસ વાયુઓ કહે છે. હવે આપણે જાણીએ કે હવાનું પ્રદૂષણ અટકાવવા માટે શું થઈ શકે, એટલે કે આપણે કેવા પ્રયત્નો કરવા જોઈએ. એટલે કે આપણે પેટ્રોલની જગ્યાએ CNGનો ઉપયોગ કરવો જોઈએ, બને તેટલા સુધી પેટ્રોલવાળા વાહનોનો ઓછો ઉપયોગ કરવો જોઈએ, વધુને વધુ પ્રમાણમાં વૃક્ષો વાવવા જોઈએ કે જેનાથી આપણે હવાનું પ્રદૂષણ અટકાવી શકીએ છીએ. હવે આપણે જાણીએ જળ પ્રદૂષણ વિશે. નુકસાનકારક પદાર્થો જેવા કે મળમૂત્ર, ઝેરી રસાયણો, કાદવ વગેરે પાણી સાથે ભળી જાય છે ત્યારે પાણી પ્રદૂષિત થાય છે. જે પદાર્થો પાણીને પ્રદૂષિત કરે છે તેને જળ પ્રદૂષકો કહે છે. હવે આપણે જાણીએ કે પાણી કઈ રીતે પ્રદૂષિત થાય છે. કેસ સ્ટડી, ગંગા ભારતની સૌથી પ્રખ્યાત નદીઓમાંની એક નદી છે. તે ઉત્તર, મધ્ય તથા પૂર્વ ભારતની લગભગ તમામ વસ્તીનો નિભાવ કરે છે. લાખો લોકો તેમની રોજિંદી જરૂરિયાતો તથા આજીવિકા માટે તેના ઉપર આધાર રાખે છે. વર્લ્ડ વાઇલ્ડ ફંડ ફોર નેચર દ્વારા તાજેતરમાં થયેલા એક અભ્યાસને આધારે ગંગા વિશ્વની 10 મુખ્ય ખતરાજનક નદીઓમાંની એક છે. આપણે આ અવસ્થાએ પહોંચવાનું એક કારણ એ છે કે ગામમાં અને શહેર કે જ્યાં નદી વહે છે ત્યાં તેમના મોટા જથ્થામાં કચરો, મળમૂત્ર, મૃતદેહ અને બીજી ઘણી બધી નુકસાનકારક વસ્તુઓ સીધી જ નદીમાં ઠાલવીએ છીએ. હકીકતમાં તો નદી ઘણી જગ્યાએ મૃત થઈ ગઈ છે, જ્યાં પ્રદૂષણનું સ્તર એટલું ઊંચું છે કે તેમાં કોઈ પણ જલીય જીવન ટકી શકતું નથી. અહીં તમને બે આકૃતિઓ આપેલી છે. પહેલી છે ગંગા નદીનો પ્રદૂષિત વિસ્તાર અને બીજી આકૃતિમાં આપેલું છે નદીમાં છોડાયેલો ઔદ્યોગિક કચરો. આમ નદીને બચાવવા માટે એક અસરપ્રદ કાર્યક્રમ જેનું નામ ગંગા એક્શન પ્લાન છે તે 1985માં શરૂ કરવામાં આવ્યો. તેનો હેતુ નદીમાંથી પ્રદૂષણનું સ્તર ઘટાડવાનો છે. જો કે વધતી જતી વસ્તી તથા ઔદ્યોગિકરણને કારણે આ સશક્ત નદીને સુધારી ન શકે તે હદે નુકસાન કર્યું છે. હવે આપણે જાણીએ કે પીવાલાયક પાણી શું છે અને તે કઈ રીતે શુદ્ધ થાય છે. જે પાણી પીવા યોગ્ય હોય છે તેને પીવાલાયક પાણી કહે છે. તમે જોયું હશે કે કઈ રીતે જુદી જુદી ભૌતિક અને રાસાયણિક પ્રક્રિયાઓ પાણીને જળાશયોમાં છોડે તે પહેલાં સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં પાણીને શુદ્ધ કરવા માટે મદદ કરે છે. તે જ રીતે નગરપાલિકાઓની સંસ્થાઓ પાણીને ઘર વપરાશ માટે મોકલે તે પહેલાં શુદ્ધ કરે છે. તમે જાણો છો કે દુનિયાની 25% વસ્તી પીવાના સલામત પાણી વિનાની છે. તો ચાલો આપણે જોઈએ કે પાણીને પીવા માટે સલામત કઈ રીતે બનાવવામાં આવે છે. તમે એ જોયું જ કે પાણીને કેવી રીતે ઘડવામાં આવે છે. અશુદ્ધિ દૂર કરવાની આ એક ભૌતિક પદ્ધતિ છે. કેન્ડલ ફિલ્ટર એક જાણીતું ફિલ્ટર છે. ઘણા બધા વપરાશ માટે પાણીને ઉકાળવાની પદ્ધતિ વાપરે છે. ઉકાળવાથી પાણીમાં રહેલા જંતુઓ નાશ પામે છે. સામાન્ય રીતે પાણીને શુદ્ધ કરવાની એક રીત ક્લોરિનેશન પણ છે. પાણીમાં ક્લોરિનની ગોળીઓ કે બ્લીચિંગ પાવડર ઉમેરવામાં આવે છે. આપણે એ સાવધાની વર્તવી જોઈએ કે જરૂરી માત્રા કરતાં વધુ ક્લોરિનની ગોળીઓ ન વાપરવી. હવે આપણે જાણીએ કે શું થઈ શકે, એટલે કે જળ પ્રદૂષણ કઈ રીતે અટકાવી શકાય છે. નદી કે તળાવમાં પ્રદૂષિત પાણીનું સીધું ન ઠલવાય તે માટે ઔદ્યોગિક એકમો માટેના કાયદાઓ સખ્તાઈથી અમલ થવો જોઈએ. દરેક ઔદ્યોગિક વિસ્તારોમાં વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ નાખેલો હોવો જોઈએ. પોતાના સ્તરે પણ આપણને પાણીને વિવેકપૂર્ણ રીતે વાપરવું જોઈએ અને તેનો બગાડ ન કરવો જોઈએ. રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલ એ જ આપણો મંત્ર હોવો જોઈએ.
અહીં તમને જળ ઉપચારનો એક આકૃતિ આપેલી છે કે જે ફોટોમાં દર્શાવ્યું છે. આમ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણમાં તમે હવાનું પ્રદૂષણ અને તેને અટકાવવાના ઉપાયો, જળ પ્રદૂષણ અને તેને અટકાવવાના ઉપાયો વિશે ભણ્યું. અસ્તુ.